નસીબમાં છે. માતા પિતાને દુઃખ થયું કે મારા પાર્વતી આવું શું પાપ કર્યા છે, નસીબમાં આવો પતિ. પણ નારદજીએ જ રસ્તો કરી દીધો. પાર્વતી સાંભળે છે. નારદજીએ કીધું મેં તમને જે કીધું એ બધું ભગવાન ભોળાનાથમાં છે. તમારી દીકરી જો તપ કરે અને ભોળાનાથ પસંદ થાય તો આ વસ્તુ શક્ય બને. આટલું કઈ નારદજી વયા ગયા. પાર્વતીને બધી ખબર જ છે. એટલે પાર્વતીએ તો જ્યારે દક્ષકુંડમાં હોમાણા તારે ભવાની બોલ્યા હતા કે હું જન્મો જન્મ શિવની દાસી બનવા, એ તો બધું ખ્યાલ હતો. એટલે હવે સવારમાં ઉઠી પાર્વતીએ કીધું કે મારે તપ કરવા માટે જવું છે. એટલે હવે માતા પિતાએ આને કાની કરી, પણ ભજનનો માર્ગ હતો એટલે માતા પિતા કંઈ કહી ન શક્યા. તન કર ગોરા બાવાજી મન કર દારો, તન કર ગોરા મન કર દારો, ભજન ને ભરોસે અમારે થયું અંજવાળું. હે ભજન ને ભરોસે અમારે થયો અંજવાળો. હે સદગુરુના ચરણોમાં આવી કાયમ દિવાળી. સદગુરુના ચરણમાં સદાયે દિવાળી. હે કદીએ નો ભાડી સંતો રાત અંધારી. હે કદીનો ભાળી સંતો હવે શ્રી પાર્વતી ભગવાન ભોળાનાથને મેળવવા માટે ભજન કરવા માટે જાય છે. આજ પણ કુંવારી દીકરીઓ સારો વર મેળવવા માટે જે તપ કરે છે, જેને આપણે મોરાકત કહીએ છીએ, વ્રત કહીએ છીએ, એ બધાય વ્રત અહીંથી ચાલુ થયા. સારો વર મેળવવા માટે પાર્વતીએ ભોળાનાથને મેળવવા જે વ્રત કર્યું એ પરંપરા આજ પણ ચાલુ છે. આજ પણ દીકરીઓ સારો પતિ મળે એના માટે વ્રત કરે છે. આજ પણ ગામડાના દીકરીઓ પછી આમ બહુ ભણેલી ન હોય પણ આમ સરખી સરખી દીકરીઓ બેઠી હોય ને પછી મજાક કરે. એક પેલા તો છોકરીઓની સત હતી, આ તો અમે અછત આવી ને, પેલા છોકરીઓની સત હતી. 5-5 દીકરીઓ હોય એટલે પછી મોરું ધોરું જોઈને બાપા પરણાવી દેતા, એનું ઘર બંધ થાય. હા, એમાં એક દીકરીનો ઘરવાળો જાડો બહુ, દીકરી પાતળી, ઘરવાળો જાડો. પછી લગ્ન થઈ ગયા પછી એની બેનપણી મજાક કરતી હતી. શું કહેતી હતી ખબર છે? કે બધીએ હોર સોમવાર કર્યા ને તે 32 કર્યા લાગે છે. ડબલ થઈ ગયા તારે. હા, આ મજાકો કરતા. શ્રી પાર્વતી ભગવાન ભોળાનાથને મેળવવા તપમાં છે. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. તારે ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. એ
એ ગણેશજીના પિતા તમારે ધૂન લાગે ગણપતિના પિતા તમારે ધૂન લાગે હે હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી હર ભોળા શંભો તમારી ધૂન લાગે માં પાર્વતી તપ કરે છે, આપણે એવા તપ ન કરી શકીએ, પણ માના ગામમાં બેઠા છીએ, પાર્વતી તપ કરી રહ્યા છે, એ કથા ચાલે છે. ત્યારે આપણે પણ માતાજીની આ સ્તુતિ બધાને આવડે છે, આપણે પણ ભાવ અને શ્રદ્ધાથી પાર્વતીના તપની કથામાં એક આ સ્તુતિ માતાજીના ચરણમાં મૂકીએ, એટલે મારા તમારા ઉપર પણ જગદંબાની પૂરી કૃપા ઉતરે. વિશંભરી વિશ્વતની જનેતા વિદ્યાધરી દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ ભૂલો પડી ભવરણે ભટકું ભવાની સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની પાસે ભયંકર વળી ઉતાપો આરંકને ઉગરવા નથી કોઈ આરો જન્માંધ છું જનની. જોડી ચાલુ કરી દીધું, જોડી ફેરવવાનું, રામ જોડી ફેરવવાનું ચાલુ કરી દીધું. ભગવતી શિશુના વિલાપો મામ્પા યોમ ભગવતી જન્મ કથની કરતા વિચારું આ સૃષ્ટિમાં તુજ વિના કોને કહું કઠણ યોગ તણો બળાપો મામ પાહિયો ભગવતી ભવ દુઃખ કાપો. મદ મોહ થકી છકે હેલો આડંબરે અતિ ઘણો દોષો થકી પાપો મામ પાહિયોમ ભગવતી ના શાસ્ત્ર ના શ્રવણનું પાન પીધું ના મંત્ર કે શ્રુતિ કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા ધરી નામ જાપો મામ પાહિયો ભગવતી રે રે ભવાની બહુ ભૂલ થઈ જ મારી આ જિંદગી થઈ મને અતિ છે દોષો પ્રજ ખાલી ન કોઈ સ્થળ બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારું શક્તિના માપ નામ પાહિયોમ પાપે પ્રપંચ કરવા બધી વાત ખોટો ખરો ભગવતી
ભગવતી પણ હું જાડાંધકાર દૂર કરી મામ પાહી ઓમ ભગવતી શીખે સુણે રસિક તે નાથ કી ત્રિવિધતા પર વાઘે વિશેષ વળી અંબાતણા પ્રતાપો શ્રી સદગુરુ ચરણમાં રહીને યચું છું રાત્રિ દિને ભગવતી તુજને ભજું છું તસેવક તણા અંતર વિશે અધિક ઉર્મિ થતા ભવાની ભાવું શ્રુતિ તમ સંસારના મામ પાહી ઓમ ભગવતી વિશંભરી અખિલ વિદ્યાધરી વદનમાં વસજો જય જય બોલો આનંદ અંબે માતની રે જય જય બોલો જય જય બોલો આનંદ અંબે માતની રે જય જય બોલો આનંદ અંબે માતની રે અંબે માતની રે ભવાની માતની રે અંબે માતની રે ભવાની માતની રે જય જય બોલો આનંદ અંબે માતની રે જય જય બોલો આનંદ અંબે માતની રે નમ પાર્વતે પતે હર હર ભોળાનાથ પરણવા હજુ ગયા નથી અને ભોળાનાથ ની જાન આવી ગઈ. બોલો આમે જો ભગવાનના જો લગન બાકી છે પણ આ યુવાનોનો જે ઉત્સાહ છે એકવાર જોરદાર તાલીઓથી તમારા ગામના રામા મંડળના યુવાનોને વધાવો. એમને સરસ મજાના પાત્રો તૈયાર કર્યા છે. આપણો જે ઉત્સાહ છે એમાં વધારો કરવા માટે તો ભગવાન ભોળાનાથ સહિત એમના પાત્રો આવી રહ્યા છે. નાચે ગુણેશાને નાચે હનુમાન નાચે રે એ નાચે ગુણેશાને નાચે હનુમાન નાચે એ નાચે ગુણેશાને નાચે હનુમાન